આઈશર 485 ટ્રેક્ટર વેચવાનું છે મહેશભાઈને। ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો તમે પૂરો જોજો। એકદમ સારું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો, જેથી સૌપ્રથમ નવા વિડીયોના અપડેટ તમને મળી શકે। વિડીયો શેર પણ કરજો, કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય આ આઈશર ટ્રેક્ટર તો મળી જાય। વિડીયો શેર કરવો એકદમ ફ્રી મફત છે, એટલી મદદ કરતા રહેજો મિત્રો। આઈશર 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે, જે મહેશભાઈને તાત્કાલિક વેચવાનું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા મહેશભાઈનો કોન્ટેક કરજો। મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ વિડીયોની અંદર તમને મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા। ટાયરની વાત કરું તો પાછળના ટાયર 90% જેવા ટાયર નવા નાખેલા છે, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટોટલ જવાબદારી ટ્રેક્ટરની। કિંમત ટ્રેક્ટરની અંદાજિત 3,35,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, આટકોટ ગામે જોવા મળશે। વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી શકો છો। મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં મહેશભાઈ નામ અને તેમના નંબર મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો। મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની તમને લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી આ વિડીયો ગોતવાનો રહેશે, કેમ કે એક દિવસની અંદર ઘણા બધા વિડીયો અપલોડ થતા હોય છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તો નવા વિડીયો ઉપર આવી જાય છે અને જૂના વિડીયો નીચે હોય છે, તો નીચે સ્ક્રોલ કરી આ વિડીયો ગોતવાનો। વિડીયોની નીચે જ 95,867 વાળા જે નંબર હોય તે મહેશભાઈના છે, ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।